हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय यूट्यूब चैनल। हूँ છું ડામોર સેજલ। नमस्कार। तो फ्रेंड्स, आज આપણે આ વિડીયોમાં જોઈશું કે બચ્ચો को ડકાર कैसे दिलाए એટલે કે બાળકને હાટકી કઈ રીતે અપાડવી, તો એના ઉપાય। તો ચલો, બાળકને ખોરાક આપતી વખતે હવા કાં તો અંદર પેટમાં જાય છે અથવા તે ગળી જાય છે, જેનાથી તે વાયુયુક્ત અને બળતરા કરે છે। અતિશય ગેસ તમારા બાળકને પેટમાં દુખાવો કરી શકે છે। તેના શરીરમાં અતિશય ગેસ અને અગવડતાથી રાહત મેળવવા માટે તેને બફિંગ કરવામાં તમારી સહાયની જરૂર હોય છે। એના માટે તેને હિંચકી લેવાડવામાં આવે છે, ડકાર લેવાડવામાં આવે છે બાળકને। તો ત્યારબાદ હવે આપણે આગળ જોઈશું। તો પહેલું છે, જો તમારું બાળક બંધ થઈ રહ્યું છે અથવા દૂધ પીતું રહ્યું છે અથવા ધીમે ધીમે દૂધ પી રહ્યું છે, તો પછી આ બેચ કરવાનું યોગ્ય સમય છે। જો કે તમારું બાળક જ્યારે દૂધ પીએ છે ત્યારે રડે છે અને વધુ હવા ગળી જાય છે ત્યારે આડઅસર કરવાનો પ્રયાસ કરે છે, તો આ રીતે બાળકને થાય છે। ત્યારબાદ બીજું જોઈશું આપણે। તો તમારા બાળકની પીઠને હળવા હાથથી ટેપ કરી અને બેચની કરો। તમારા બાળકની પીઠને નરમ હેન્ડ શેકથી ટેપ કરો અને સળિયા કરતી વખતે આ ઉપકરો। ત્યારબાદ તો ત્રીજું જોઈશું। તો તમારા બાળકને છીનવવા માટે અહીં વિવિધ પરિસ્થિતિઓ પસંદ કરો જે તમારા બંને માટે અનુકૂળ છે। ત્યારબાદ ચોથું, જ્યારે તમે સીધા બેસો ત્યારે તમારા બાળકને પકડો અને તેનાથી થોડો આરામ કરો। એક હાથથી તમારા બાળકના પીઠ અને નીચેના ભાગને ટેકો આપો, જ્યારે બાળકના કમરને એક હાથે ધીમેથી થપડો અને ઘસવું, જેથી બાળકને હિંચકી આવે એ રે। ત્યારબાદ આપણે આગળ જોઈશું। તો પાંચમું, બાળકના શરીરને આગળ ટિલ્ટ કરો। જો કે તમે તેની છાતી અને માથાને એક હાથથી ટેકો આપો અને એક હાથને બાળકની પીઠને નરમાશથી ટીપો। છઠ્ઠું, આ સ્થિતિમાં જ્યારે તમે તેનો ચહેરો અને પીઠ ફેરવો, બાળકને ઘૂં ફેરવીને ધીમે ધીમે તેને પીઠ પર થાબડો। ત્યારબાદ આપણે તો ફ્રેન્ડ્સ, તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આ નોટિફિકેશન મળતી રહે મારા વિડીયોની તમને। થેન્ક યુ ફોર વોચિંગ।